ગુજરાત રાજ્ય વાહન નિગમ દ્વારા પરિપત્ર બહાર પાડી તાત્કાલિક અસરથી ગુજરાતથી મહારાષ્ટ્ર જતી તમામ એસટી બસો રદ કરી અને જેને પગલે સુરતથી તેમજ બારડોલી એસટી બસ ડેપોથી મહારાષ્ટ્રની બસોની ટ્રીપો રદ કરવામાં આવી છે. મહારાષ્ટ્ર રાજ્યમાં કોરોનાના કેસમાં નોંધપાત્ર નોંધાયો છે, જેને પગલે ગુજરાત રાજ્ય વાહન નિગમ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ગુજરાતથી મહારાષ્ટ્રમાં જતી એસટી બસની રૂટને કેન્સલ કરી દેવા, સુરતમાંથી લગભગ 40 જેટલા મહારાષ્ટ્રના રૂટો અને બારડોલી એસટી બસ ડેપોમાંથી મહારાષ્ટ્ર તરફ જતી એસટી બસોને મહારાષ્ટ્ર જવા માટે રોક લગાવવામાં આવી છે. બારડોલીથી મહારાષ્ટ્ર જતી બસો છે જેને હાલ બંધ કરી દેવામાં આવી છે. આજે સવારે 10:30 વાગ્યા પહેલાની એસટી બસો રાબેતા મુજબ ચાલુ રાખી હતી અને 10:30 પછીની મહારાષ્ટ્રની બસોના રૂટો કેન્સલ કરી દેવામાં આવ્યા છે, જેને પગલે 10:30 વાગ્યા પછીની મહારાષ્ટ્રના યાત્રિકો અટવાયા હતા. હું મિલન વાઢેર, બારડોલી એસટી ડેપો મેનેજર. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા અત્યારે એવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, કોરોના વાયરસને ધ્યાને રાખીને મહારાષ્ટ્રમાં જતી તમામ બસોનું ઓપરેશન સ્ટોપ કરવામાં આવેલ છે. જે બારડોલી ડેપો ખાતેથી 3 બસનું મહારાષ્ટ્રમાં ઓપરેશન થાય છે, 2 સાહદા અને તલોદા, તે બસનું ઓપરેશન આજથી બંધ કરવામાં આવેલ છે. એક બસનો રૂટ ટૂંકાવવા લાવેલ છે, જે કુકરમુંડાવાળી બસ છે એને અમે બોર્ડર સુધી મોકલશું, જે પબ્લિક અને મુસાફરને ધ્યાને રાખીને, અને જે બસોમાં મુસાફરોએ ઓનલાઈન રિઝર્વેશન કરેલું છે એને બી રિફંડ આપવાની વ્યવસ્થા નિગમ દ્વારા કરવામાં આવેલ છે. બારડોલીથી વાયા સોનગઢ, નવાપુરા, નંદુરબાર જેવા રૂટોને આજે કોરોના વાયરસની મુસાફરો દ્વારા થતી હેરાફેરીને રોકવા ગુજરાત રાજ્ય પરિવહનને તાત્કાલિક અસરથી મહારાષ્ટ્રના રૂટો કેન્સલ કરી દીધા છે. ગૌતમ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ.